વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 કોમ્પ્યુટરની અંદર આપણું જે 5મું પ્રકરણ ચાલે છે સિન્ફિંગમાં ઇમેજનો ઉપયોગ, તો તેમાં આગળ વધીએ. ગયા પીરિયડની અંદર આપણે માસ્કિંગની જે લાક્ષણિકતા છે તેની વાત કરેલી હતી અને એને સંબંધિત એક ઉદાહરણ પણ આપણે ચર્ચા કરેલી હતી. વાદળ બનાવીને કઈ રીતે વાદળને બારીની અંદરથી શરૂઆતથી લગાવીને અંત સુધી દર્શાવી શકાય છે તેની વાત કરેલી હતી. તો માસ્કિંગનો ઉપયોગ શું છે મિત્રો? ઓબ્જેક્ટના અમુક ભાગને છુપાવવા માટે અને ઓબ્જેક્ટના અમુક ભાગને ઉઘાડા પાડવા માટે, એટલે કે ફરીથી પુનઃ દર્શાવવા માટે માસ્કિંગ જેવી લાક્ષણિકતાનો ઉપયોગ કરવામાં આવે છે. હવે મિત્રો, વાદળવાળું જે ઉદાહરણ હતું તેની વાત આપણે કરેલી. હવે તમને પુસ્તકની અંદર માસ્કિંગને સંબંધિત માસ્કિંગની જે લાક્ષણિકતા છે તે સમજાવવા માટે એક બીજું ઉદાહરણ તમને અહીંયા દર્શાવવામાં આવેલું છે. એ સૂર્ય વિશેનું છે, સન વિશેનું છે. તો જે માસ્કિંગ જે લાક્ષણિકતા છે તેનો ઉપયોગ કરીને આપણે બીજું જે ઉદાહરણ છે એનિમેશન બનાવવા માટેનું, કે સૂર્યનો કેટલોક ભાગ આપણે ઢાંકી દેવાનો છે, તો એની વાત કરીશું. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે? માસ્કિંગ કોને કહેવાય તે સમજી લેવાનું છે કે ઓબ્જેક્ટના અમુક ભાગને છુપાવવા માટે અને પુનઃ દર્શાવવા માટે અથવા ફરીથી દર્શાવવા માટે માસ્કિંગ જેવી લાક્ષણિકતાનો ઉપયોગ કરવામાં આવે છે. તો સૌપ્રથમ આપણે અહીંયા આગળ કંટ્રોલ આઈ કી, જે શોર્ટકટ કી છે કીબોર્ડ ઉપરની, તેનો ઉપયોગ કરીને કેનવાસની અંદર એક ઇમેજ આયાત કરીશું. બારીનું ચિત્ર આયાત કરીશું. આપણું જે વાદળવાળું જે એક્ઝામ્પલ હતું તેમાં પણ આપણે બારીનું ચિત્ર જે છે તે આપણે કેનવાસની અંદર ઉમેરેલું હતું. જેવું તમે ચિત્ર આયાત કરશો બારીનું ચિત્ર, તે તરત જ લેયર પેનલમાં જે છે તે ઉમેરાઈ ગયેલું તમને જોવા મળશે. ત્યારબાદ મિત્રો, બારીનું ચિત્ર કેનવાસની અંદર આયાત થઈ જાય ત્યારબાદ તમારે બારીની જમણી બાજુ એના અંત ભાગ પર તમારે એક વર્તુળાકાર દોરવાનું છે. તો ટૂલ બોક્સમાંથી, ટૂલ પેલેટમાંથી સર્કલ લેયર લો. સર્કલ લેયર લઈને તમારે શું કરવાનું છે? બારીના છેડા પર એક સર્કલ બનાવી દેવાનું છે. કેમ સર્કલ બનાવવા માંગીએ છીએ? આપણો હેતુ શું છે? સન બનાવવાનો, સૂર્ય બનાવવાનો છે. કારણ કે આપણે માસ્કિંગ જે લાક્ષણિકતા છે તેનો ઉપયોગ કરીને સૂર્યના કેટલોક ભાગ આપણે ઢાંકી દેવા માંગીએ છીએ, છુપાવવા માંગીએ છીએ. એટલા માટે વર્તુળ બનાવો બારીના અંત ભાગ પર. ત્યારબાદ એમાં કલર પૂરો. કલર પણ આપણે કયો લઈશું? કેસરી રંગ, નારંગી રંગ આપણે લઈશું. અને જે લેયર પેનલ છે તેમાં જે સર્કલ લેયર જે છે તેનું નામ બદલીને શું કરી નાખો? સન નામ તમારે કરી નાખવાનું છે. હવે મિત્રો, આપણે માસ્ક આકાર દોરવાનો છે, માસ્કિંગ કરવાનું છે. તો માસ્ક આકાર દોરવા માટે આપણે શું કરીશું? બી લાઇન ટૂલનો આપણે ઉપયોગ કરીશું. ગયા જે એક્ઝામ્પલ હતું તેમાં પણ આપણે વાત કરેલી હતી. બી લાઇન ટૂલનો આપણે ઉપયોગ કરીશું. બી લાઇન ટૂલનો ઉપયોગ કરીને સૂર્યનો કેટલોક ભાગ આપણે જે છે તે ઢાંકી દઈશું. બરાબર છે? તો બી લાઇન ટૂલને બંધ કરવા માટે શું કરવાનું? છેલ્લા બિંદુ પર રાઈટ ક્લિક કરવાનું, એટલે તમારું બી લાઇન ટૂલ જે છે તે બંધ થઈ જતું હોય છે. તો આ રીતે તમે જોઈ શકો છો મિત્રો, તમારું જે લેયર પેનલ છે તેમાં તમને 3 લેયર ઉમેરાયેલા જોવા મળશે. સૌપ્રથમ કયું લેયર? પેલું બારીવાળું ચિત્ર આપણે જે લાવેલા તે તમને જોવા મળશે. ત્યારબાદ બીજું કયું લેયર જોવા મળશે? સન નામનું લેયર જોવા મળશે, જે આપણે સર્કલ દોર્યું તે સન નામ આપીશું. ત્રીજું લેયર કયું જોવા મળશે? બી લાઇન ટૂલનો ઉપયોગ કરીને આપણે જે સૂર્યનો કેટલોક ભાગ ઢાંકી દીધો છે, બરાબર, છુપાવી દીધો છે, તો એ નવું લેયર ઉમેરાશે લેયર પેનલમાં. એને શું નામ હશે? ન્યૂ બી લાઇન લેયર એવું અંદર લખેલું હશે લેયર પેનલમાં. તે નામ બદલીને શું કરી નાખો? માસ્ક. ત્યાં તમે નામ આપી શકો છો. હવે મિત્રો, 3 લેયર ઉમેરાઈ ગયા. હવે આપણે જે માસ્ક લેયર છે તેને પસંદ કરવાનું. જેવું તમે માસ્ક લેયર જે છે માઉસના પોઇન્ટરથી પસંદ કરશો એવું તરત જ પરમ પેનલમાં એને સંબંધિત ગુણધર્મો, એને સંબંધિત પ્રાચલો ત્યાં આગળ ઉમેરાઈ ગયેલા તમને જોવા મળે છે. એ જે પ્રાચલો છે તેની અંદર ઇન્વર્ટ નામનો એક વિકલ્પ તમને આપી દેવામાં આવેલો છે. ઇન્વર્ટ નામનો વિકલ્પ તમારે ત્યાં આગળ પસંદ કરવાનો છે. જેવું તમે મિત્રો ઇન્વર્ટ નામનો વિકલ્પ પસંદ કરશો એવું તરત જ આખું જે કેનવાસની સ્ક્રીન છે તે ઢંકાઈ જાય છે અને ફક્ત તમને જે માસ્ક આકાર છે સૂર્યનો કેટલોક ભાગ જે તમે ઢાંકી દેવા માંગો છો, એને જે ભાગ પર તમે માસ્કિંગ કરેલું છે એટલો જ ભાગ તમને ફક્ત કેનવાસની ઉપર જોવા મળે છે. બાકીનો તમામ જે ચિત્ર હશે, તમામ જે વિભાગો હશે તે તમને જોવા મળશે નહીં. શું કરવાથી? મેં માસ્ક લેયર પસંદ કર્યું. માસ્ક લેયર પસંદ કરવાથી એને સંબંધિત પ્રાચલો મને પરમ પેનલમાં જોવા મળે છે. એ પરમ પેનલમાં હું ઇન્વર્ટ નામનો વિકલ્પ
ઇન્વર્ટ નામનો વિકલ્પ હું પસંદ કરીશ. જેવો ઇન્વર્ટ નામનો વિકલ્પ પસંદ કરીશ એવું તરત જ કેનવાસના આખો ભાગ છુપાઈ ગયેલો તમને જોવા મળશે. ફક્ત જે માસ્કિંગ જે આકાર જે કરેલો હશે તમે સૂર્યનો, તે જ ભાગ તમને જોવા મળે છે. આટલું થઈ ગયા બાદ મિત્રો ફરીથી તમારે બ્લેન્ડ મેથડ પસંદ કરવાની, અને બ્લેન્ડ મેથડમાં તમારે કયો વિકલ્પ પસંદ કરવાનો છે? આલ્ફા ઓવર. બરાબર. તો જેવું તમે બ્લેન્ડ મેથડ પસંદ કરશો અને આલ્ફા ઓવર તમે જે વિકલ્પ જે છે તે પસંદ કરવાથી ફરી તમારું કેનવાસ જે છે, જે ઢંકાઈ ગયેલું છે, તે તમને ફરીથી જોવા મળે છે. તો ટૂંકમાં બ્લેન્ડ મેથડની કઈ કિંમત આપણે સેટ કરવાની છે? અહીંયા આગળ આલ્ફા ઓવર જે કિંમત છે તે આપણે સેટ કરીશું. તો આ રીતે મિત્રો માસ્ક જે લાક્ષણિકતા છે તેના દ્વારા ઓબ્જેક્ટના કોઈ ભાગને છુપાવી પણ શકાય છે, અને ઓબ્જેક્ટના કોઈ ભાગને ઉગાડા પાડવા હોય, દર્શાવવા હોય, અથવા પુનઃ ફરીથી દર્શાવવા હોય તો તે કાર્ય આપણે માસ્કિંગ લાક્ષણિકતા જે છે તેના દ્વારા કરી શકીએ છીએ. હવે માસ્ક લેયરની નીચેના તમામ જે ઓબ્જેક્ટ હશે તે ફક્ત જોઈ શકાય છે. તો આપણે જે માસ્ક લેયર જે છે ક્યાં આગળ છે? લેયર પેનલમાં. તેની નીચેના તમામ ઓબ્જેક્ટ આપણે જોઈ શકીએ છીએ. ઇમેજ લેયર માસ્ક લેયરની નીચે રાખેલો છે. માસ્કની અસર આપણે ઇમેજ લેયર ઉપર નહીં, ફક્ત સન ઓબ્જેક્ટ ઉપર રાખવા માંગીએ છીએ. હવે જે લેયર ઉપર, જે ઓબ્જેક્ટ ઉપર તમે માસ્કિંગની અસર આપવા માંગો છો, તો માસ્ક લેયર અને જે તે ઓબ્જેક્ટ એ બંનેને શું કરવા પડે છે? પ્રાવૃત્ત એનકેપ્સ્યુલેટ કરવા પડે છે. ઇમેજને એનકેપ્સ્યુલેટ નથી કરવાની. જે બારીનું ચિત્ર જે છે તેને આપણે પ્રાવૃત્ત કરવાનું નથી, તેને આપણે એનકેપ્સ્યુલેટ કરવાનું નથી. શું આપણે એનકેપ્સ્યુલેટ કરવાનું છે? માસ્ક લેયર અને સન લેયર, બે લેયર જે છે તેને પ્રાવૃત્ત કરીશું. પ્રાવૃત્ત કરવા માટે શું કરો? બંને લેયરને પસંદ કરો, રાઈટ ક્લિક કરો અને એનકેપ્સ્યુલેશન વિકલ્પ પસંદ કરો. એનકેપ્સ્યુલેશન વિકલ્પ પસંદ કરવાથી એક નવું લેયર પેનલમાં ઉમેરાઈ ગયેલું જોવા મળશે. એ લેયરનું શું નામ હશે? ઇનલાઇન કેનવાસ. તો પ્રાવૃત્ત થયેલા બંને લેયર તમને ઇનલાઇન કેનવાસ લેયરમાં જોવા મળે છે. મિત્રો જ્યારે જ્યારે તમને ઇનલાઇન કેનવાસ લેયર જોવા મળે ને, એટલે સમજી લેવાનું કે અહીંયા આગળ એનકેપ્સ્યુલેશન કરવામાં આવેલું છે. ઇમેજ લેયર જે છે તે ઇનલાઇન કેનવાસની બહાર તમને જોવા મળશે, કારણ કે આપણે એને પ્રાવૃત્ત કરવાની જરૂર નથી. તો આ રીતે મિત્રો માસ્કિંગની અસર આપણે દર્શાવી શકીએ છીએ. જેના ઉપર તમે માસ્કિંગની અસર આપવા માંગો છો તે ઇમેજીસને, તે લેયરને પ્રાવૃત્ત કરવાનું. જેના ઉપર આપણે માસ્કિંગની અસર આપવા માંગતા નથી તે ઇમેજને અથવા લેયરને પ્રાવૃત્ત કરવાની જરૂર રહેતી નથી. એ ઇમેજને, એ લેયરને તમારે બહાર રાખવાનું. તો આ થઈ ગઈ વાત મિત્રો માસ્કિંગની લાક્ષણિકતા. કઈ રીતે માસ્ક જે છે તે આપણને સિન્ફિંગની અંદર એનિમેશન બનાવતી વખતે ઉપયોગી સાબિત થતું હોય છે. હવે મિત્રો સિન્ફિંગ એનિમેશન તો બનાવી જ શકીએ છે, એની સાથે સાથે સ્લાઇડ શો તમારે કરાવવો હોય એનિમેશનનો, તો એ એનિમેશનને લગતો સ્લાઇડ શો પણ અહીંયા આગળ સિન્ફિંગની અંદર કરાવી શકાય છે. એમ તો તમે સ્લાઇડ શો મિત્રો કરેલો જ છે. પાવર પોઈન્ટ જે પ્રેઝન્ટેશન જે સોફ્ટવેર હતું, પ્રોગ્રામ હતું માઇક્રોસોફ્ટ ઓફિસનું, તેની અંદર તમે 8મા 9મા 10મામાં તો નહીં પણ 8મા 9મામાં તમે પાવર પોઈન્ટનું પ્રેઝન્ટેશન તૈયાર કર્યું હશે. બરાબર. એક પછી એક સ્લાઇડ આવ્યા કરતી હતી. તો એના જેવું જ છે અહીંયા આગળ. તમે જે પણ ચિત્રો આયાત કરશો કેનવાસમાં સિન્ફિંગની અંદર, એ તમામ ચિત્રો તમને વેબ બ્રાઉઝરની અંદર જવાબ સ્વરૂપે, આઉટપુટ સ્વરૂપે, એનિમેશનના ભાગ સ્વરૂપે તમને એક પછી એક અમુક સેકન્ડના સમયાંતરે તમને જોવા મળતું હોય છે. તો તમને એક ચોપડીમાં એક્ઝામ્પલ આપવામાં આવેલું છે પુસ્તકમાં, કે ધારો કે તમે ગુજરાત ટુરિઝમ વિશે એનિમેશન, સ્લાઇડ શોનું એનિમેશન તૈયાર કરવા માંગો છો. એટલે કે તમે ગુજરાત જે રાજ્ય છે એની ઝલક તમે દર્શાવવા માંગો છો. બરાબર. તો શું કરવું પડે? આપણે એક પછી એક ગુજરાતના ચિત્રો આપણે કેનવાસમાં આયાત કરવા પડે અને એનિમેશનમાં એને એક પછી એક દર્શાવવા પડે સ્લાઇડ શો કરીને. તો આપણે એક પછી એક ચિત્ર દેખાડીશું એનિમેશનની અંદર. તો એક પછી એક ચિત્ર દેખાડવા માટે કેનવાસની ઉપર આપણે દરેક ચિત્ર પર અલગ અલગ કામ કરવું પડે. ધારો કે તમારી પાસે 7 ચિત્ર હોય કેનવાસની ઉપર, તો પહેલા નંબરના ચિત્ર પર અલગ કામ કરવું પડે, એના પછીના બીજા નંબરના ચિત્ર પર જુદી રીતે કામ કરવું પડે, એના પછીના ત્રીજા નંબરના ચિત્ર પર જુદી રીતે કામ કરવું પડે. આમ જુદા જુદા ચિત્ર ઉપર જુદું જુદું કાર્ય કરવું પડે. ત્યારબાદ આપણું સિન્ફિંગની અંદર જે એનિમેશન આપણો હેતુ છે બનાવવાનો, તે આપણો સાર્થક થતો હોય છે. તો જુદા જુદા લેયર મૂકીશું અને જુદા જુદા લેયર પર આપણે કામ કરીશું. ચિત્ર બતાવવાનું, સંચાલન કરવાનું છે, ચિત્ર બતાવવાનું છે. અહીંયા તમારે ક્યાં આગળ? વેબ બ્રાઉઝરમાં જવાબ સ્વરૂપે, આઉટપુટ સ્વરૂપે. તો અહીંયા ચિત્ર એનિમેશન સ્વરૂપે દર્શાવવા માટે બ્લેન્ડ મેથડ અને એમાઉન્ટ જે પ્રાચલ છે, એ બે
પ્રાચલોનો ઉપયોગ કરવાનો છે. એક તો બ્લેન્ડ મેથડ આવશે અને એક બીજી એમાઉન્ટ કરીને પ્રાચલ આવે છે, એનો ઉપયોગ આપણે કરીશું. તો અગાઉ પણ આપણે બ્લેન્ડ મેથડ વાપરી હતી, ઉપયોગ કર્યો હતો. તેનો બ્લેન્ડ મેથડ શું કાર્ય કરે છે? તેની નીચેના ઇમેજ લેયરની માહિતી આપવાનું કામ કરે છે. તો અહીંયાથી એક મિત્રો આઈએમપી જે વાક્ય છે, સવાલ છે, તે બને છે કે બ્લેન્ડ મેથડ શું કાર્ય કરે છે, અથવા બ્લેન્ડ મેથડની ઉપયોગિતા શું છે, હેતુ શું છે? તો બ્લેન્ડ મેથડ જે છે તેની નીચે આવતા જે ઇમેજ છે અથવા ઇમેજ લેયર છે તેની માહિતી આપવાનું કામ કરે છે. આપણે આગળના જે સન લેયરવાળું જે આપણે માસ્કિંગવાળું ઉદાહરણ જોયું તેમાં બ્લેન્ડ મેથડની કિંમત આપણે શું કરેલી? આલ્ફા ઓવર કરેલી. તો આલ્ફા કિંમતની જેમ જ અહીંયા આગળ તમારે બ્લેન્ડ મેથડની કિંમત કઈ કરવાની છે? ચિત્ર બતાવવા માટે એમાઉન્ટ ગુણધર્મ જે છે તેનો ઉપયોગ કરવાનો છે. બ્લેન્ડ મેથડમાં તમારે એમાઉન્ટ ગુણધર્મનો ઉપયોગ કરવાનો છે. હવે અહીંયાથી મિત્રો મોસ્ટ આઈએમપી સવાલ જે બને છે, પરીક્ષાલક્ષી સવાલ બને છે અને પરીક્ષામાં ઘણી બધી વાર પ્રશ્નપત્રમાં પ્રશ્ન તરીકે આવે છે કે એમાઉન્ટ ગુણધર્મની કઈ કિંમત લેયરને પૂરેપૂરું દ્રશ્યમાન સૂચવે છે. જો સમજો અહીંયા છોકરાઓ વિદ્યાર્થીઓ થોડો ગૂંચવાડો કરી નાખે છે જવાબ આપવામાં. એમાઉન્ટ ગુણધર્મની કઈ કિંમત લેયરને, અહીંયા શબ્દોનો તફાવત છે, લેયરને પૂરેપૂરું દ્રશ્યમાન સૂચવે છે. તો એમાઉન્ટ ગુણધર્મની કિંમત 1 લેયરને પૂરેપૂરું દ્રશ્યમાન સૂચવે છે અને એમાઉન્ટ ગુણધર્મની કિંમત 0 લેયરને પૂરેપૂરું પારદર્શક સૂચવે છે. તો જ્યાં આગળ દ્રશ્યમાન શબ્દ આવે ત્યાં આગળ એમાઉન્ટ ગુણધર્મની કિંમત કઈ હશે? 1. જ્યાં આગળ પારદર્શક શબ્દ આવે ત્યાં આગળ એમાઉન્ટ ગુણધર્મની કિંમત કઈ હશે મિત્રો? 0, 0. તો પરીક્ષાલક્ષી સવાલ, મોસ્ટ એમપી સવાલ કે એમાઉન્ટ ગુણધર્મની કિંમત 1 લેયરને પૂરેપૂરું દ્રશ્યમાન સૂચવે છે. એમાઉન્ટ ગુણધર્મની કિંમત 0 અથવા 0 લેયરને પૂરેપૂરું પારદર્શક સૂચવે છે. મોસ્ટ આઈએમપી વાક્ય, પરીક્ષાલક્ષી વાક્ય, પાના નંબર 88 ઉપર તમને શરૂઆતમાં જ પહેલી 2 લાઈન આપી દેવામાં આવેલી છે. બંને લાઈન આઈએમપી, પરીક્ષાલક્ષી સવાલ એમાંથી પૂછાય છે. કદાચ એને સંબંધિત સવાલ સ્વાધ્યાયમાં ના પણ હોય તો પણ આ જે વાક્યો જે છે તે સવાલ બનીને આપણે પ્રશ્નપત્રની અંદર આવી ગયેલા છે. એવું નથી કે સ્વાધ્યાયના સવાલ આવે, સ્વાધ્યાય સિવાયના પાઠ્યપુસ્તકની અંદર પણ આવી રીતે આઈએમપી સવાલો બનીને આવતા હોય છે. તો આ જે આઈએમપી વાક્યો છે મિત્રો, એની પર સવિશેષ ધ્યાન આપવાનું, જેથી પ્રશ્ન તરીકે પૂછાય આપણે બહુ સરળતાથી અને જવાબ આપી શકીએ. તો હવે આપણે એક નવી ફાઇલ બનાવીશું. સિન્ફિંગ શરૂ કરો, કેનવાસ ઓપન કરો અને કંટ્રોલ આઈ કી, શોર્ટકટ કી જે છે તેનો ઉપયોગ કરીને એક પછી એક આપણે 6 ચિત્રો તમને પુસ્તકમાં બતાવેલા છે તે આપણે સિન્ફિંગની અંદર, કેનવાસની અંદર આયાત કરીશું. કઈ રીતે આયાત કરીશું? કીબોર્ડ ઉપર રહેલી કંટ્રોલ આઈ કી પ્રેસ કરીને. તો મિત્રો તમે અહીંયા આગળ કંટ્રોલ આઈ કી પ્રેસ કરો તો તમને પુસ્તકની અંદર સૌથી પહેલાં ગુજરાતનો નકશો બતાવેલો છે, ત્યારબાદ સરખેજ રોજાનું ચિત્ર, ત્યારબાદ સોમનાથનું ચિત્ર, ત્યારબાદ પાલીતાણાનું ચિત્ર બતાવેલું છે, ત્યારબાદ તમને અક્ષરધામ અને ત્યારબાદ નવરાત્રિનું ચિત્ર. આમ 6 ચિત્રો તમને કેનવાસની અંદર આયાત કરીને દર્શાવવામાં આવેલા છે. પણ મિત્રો તમારી પાસે ચિત્રો કોમ્પ્યુટરમાં સંગ્રહ કરેલા ના હોય તો તમે ઇન્ટરનેટના માધ્યમ દ્વારા ઇન્ટરનેટ ઉપરથી પણ આ બધા ચિત્રો ડાઉનલોડ કરીને ત્યારબાદ તમે શું કરી શકો છો? એ ચિત્રોને કેનવાસની ઉપર જે છે તે આપણે દર્શાવી શકતા હોઈએ છીએ. તો જે કેનવાસનું કદ છે, ધારો કે ચિત્રનું કદ નાનું હોય ને કેનવાસનું કદ એના કરતાં મોટું છે, તો કેનવાસનું કદ જેટલું હોય એટલું ચિત્રનું કદ તમારે કરી નાખવાનું છે. આમ 6 ચિત્ર જે છે તેનું કદ પહેલાં તમારે સરખું કરી નાખવાનું છે. હવે મિત્રો જેટલા ચિત્રો તમે આયાત કરીને ઉમેરેલા છે ક્યાં આગળ? કેનવાસની અંદર, બરાબર? તો આ તમામ આયાત કરેલા ચિત્રો તમને લેયર પેનલમાં જોવા મળે છે. તમામ ચિત્રો તમે જેટલા પણ લેયર કેનવાસમાં ઉમેરશો, જેટલા પણ લેયર, એ તમામ પ્રકારના લેયર તમને લેયર પેનલમાં બાજુમાં જોવા મળતા હોય છે. તો આ 6 ચિત્રો આપણને લેયર પેનલમાં જોવા મળશે. ગુજરાતના નકશાનું ચિત્ર, સરખેજ રોજાનું ચિત્ર, સોમનાથનું ચિત્ર, પાલીતાણાનું ચિત્ર, અક્ષરધામનું ચિત્ર અને નવરાત્રિનું ચિત્ર. એ 6 ચિત્રો તમને ત્યાં આગળ જે છે તે જોવા મળતા હોય છે, બરાબર? તો હવે શું કરવાનું છે? 6 ચિત્ર લેયરને સિલેક્ટ કરો એક જ સાથે, એક જ સમયે તમારે પસંદ કરવાના છે. હવે એક જ સાથે એક જ સમયે લેયરને પસંદ કરવા માટે શું કરવાનું છે? કીબોર્ડ ઉપર રહેલી શિફ્ટ કી તમારે દબાવી રાખવાની. અહીંયાથી પણ એક આઈએમપી સવાલ અગત્યનો બને છે
કે એક જ સાથે એક જ સમય એક કરતાં વધુ લેયર પસંદ કરવા માટે કઈ કીનો ઉપયોગ કરવામાં આવે છે? તો શિફ્ટ કીનો ઉપયોગ કરીને તમે 6 એ 6 લેયર પસંદ કરો અને તેની અંદર બ્લેન્ડ મેથડ જે છે 6 એ 6 લેયર જ્યારે તમે પસંદ કરશો એને સંબંધિત પ્રાચલ તમને ત્યાં પરમ પેનલમાં જોવા મળશે. કયો પ્રાચલ જોવા મળશે? બ્લેન્ડ. તો એ જે બ્લેન્ડ મેથડ છે તેની કિંમત તમારે કઈ કરવાની છે? સ્ટ્રેટ કરી નાખવાની છે. સૌથી પહેલો સ્ટેપ સ્લાઇડ શો બનાવવા માટેનો સૌથી પહેલો સ્ટેપ કયો હતો? આપણે 6 ચિત્રો ઉમેર્યા. બીજા નંબરનો સ્ટેપ શિફ્ટ કી દબાવીને 6 એ 6 લેયર પસંદ કરો. એને સંબંધિત જે પ્રાચલ ઉમેરાશે, પેરામીટર ઉમેરાશે, ક્યાં આગળ? પરમ પેનલમાં. એમાં કયો પેરામીટર પસંદ કરવાનો? બ્લેન્ડ નામનો પ્રાચલ પસંદ કરી ને એની કિંમત કઈ કરવાની? સ્ટ્રેટ કરી નાખવાની છે. તો મિત્રો હવે 6 એ 6 લેયરની કિંમત સ્ટ્રેટ કરી નાખી છે. બ્લેન્ડ મેથડ જે ગુણધર્મ છે તેની કિંમત આપણે બદલીને સ્ટ્રેટ કરી નાખી છે. હવે આપણે એમાઉન્ટ જે પ્રાચલ છે તેની ઉપર કામ કરીશું. પરંતુ અહીંયા મિત્રો તફાવત એ છે કે એમાઉન્ટ પ્રાચલ તમામ ઇમેજ પર એક સાથે કાર્ય કરી શકતું નથી. તમારે એક પછી એક લેયર પસંદ કરવાનું છે અને એમાઉન્ટ જે ગુણધર્મ છે, પ્રાચલ છે, તેની કિંમત તમારે બદલવાની છે. તો આપણે એમાઉન્ટ પ્રાચલ ઉપર એક સાથે કાર્ય કરી શકતા નથી. એના માટે દરેક લેયરને જુદી જુદી રીતે સેટ કરવાનું હોય છે અને આપણે અલગ અલગ કાર્ય કરવું પડે એમાઉન્ટ પ્રાચલ બદલવા માટે અને એમાઉન્ટ પ્રોપર્ટીને ટાઈમ સ્વેપ્ડ ગુણધર્મમાં બદલવું પડશે. તો કઈ રીતે થાય છે? સૌથી પહેલાં ગુજરાતનો નકશો છે તો લેયર પેનલમાં જાઓ, મેપ લેયર, દરેકને નામ આપી દેવાનું, લેયરનું નામ બદલી દેવાનું. પહેલાં જે ગુજરાતનો નકશો છે એને મેપ આપી દેવાનું, પછી બીજા જે લેયર છે એને રોઝા એવું નામ આપી દેવાનું, ત્રીજાને સોમનાથ, એવી રીતે પાલીતાણા, એવી રીતે 6 એ 6 લેયરનું નામ આપી દેવાના. તો મેપ લેયર પસંદ કરો. એ મેપ લેયરને તમારે પસંદ કરીને શું કરવાનું? રાઇટ ક્લિક કરવાનું. રાઇટ ક્લિક કરવાથી કોન્ટેક્સ્ટ મેનુ ઓપન થાય છે. મિત્રો અહીંયાથી એક સવાલ બને છે, કોન્ટેક્સ્ટ મેનુ કોને કહેવાય? તો તમે જ્યારે ચિત્ર જે લેયર છે, લેયર પેનલમાં તમે જશો, એની પર રાઇટ ક્લિક કરશો અને રાઇટ ક્લિક કરવાથી એક મેનુ ઓપન થાય, એને કોન્ટેક્સ્ટ મેનુ તરીકે ઓળખવામાં આવે છે. એ કોન્ટેક્સ્ટ મેનુમાં તમારે કયો વિકલ્પ પસંદ કરવાનો? કન્વર્ટ ટાઈમ સ્વેપ. કન્વર્ટ વિકલ્પ, એમાં ટાઈમ સ્વેપ નામનો પેટા વિકલ્પ તમારે પસંદ કરવાનો છે. કન્વર્ટ શું સૂચવે છે? કે પ્રાચલ જુદી જુદી રીતે આપોઆપ નિયંત્રિત રહે છે. કન્વર્ટ જે વિકલ્પ છે તે શું સૂચવે છે? પ્રાચલ જુદી જુદી રીતે આપોઆપ નિયંત્રિત રહે છે. આમ દરેક પ્રાચલને કન્વર્ટ કરી શકાય છે. આપણા કિસ્સામાં એમાઉન્ટ પ્રોપર્ટીમાં ટાઈમ સ્વેપ દર્શાવેલું છે. હવે એમાઉન્ટ પ્રોપર્ટીમાં તમે જ્યારે કન્વર્ટ ટાઈમ સ્વેપ કરશો ને એટલે એમાઉન્ટ પ્રોપર્ટીની અંદર બીજા 4 નવા પેટા વિકલ્પો ઉમેરાય છે: બિફોર, આફ્ટર, ટાઈમ અને લેન્થ. તો અહીંયા આગળ જે છે તે આ વિકલ્પો કયા? 4 વિકલ્પો: બિફોર, આફ્ટર, લેન્થ અને ટાઈમ. આ ચિત્રની દ્રશ્યતા સૂચવે છે. તો લેન્થનો ઉપયોગ કરીને આપણે બિફોર આફ્ટર પ્રાચલની અદલાબદલી કરી શકીએ છીએ અને ટાઈમ દર્શાવીને આપણે અદલાબદલી પૂરી કરી શકાય છે. લેન્થ જે છે તે દર્શાવીને આપણે બિફોર આફ્ટર પ્રાચલની અદલાબદલી કરી શકીએ અને ટાઈમ દર્શાવીને આપણે અદલાબદલીને પૂરી કરી શકાય છે અમુક ચોક્કસ સમયના પીરિયડમાં. તો મિત્રો અહીંયા આગળ બિફોર જે એમાઉન્ટ ગુણધર્મના જે પેટા વિકલ્પ આવ્યા, બિફોર, આફ્ટર, ટાઈમ, લેન્થ, બરાબર, એમાં બિફોરની કિંમત કઈ રાખવાની? 1.0 અને આફ્ટરની કિંમત કઈ રાખવાની? 0.0 અને જે ટાઈમ જે છે તે 2s રાખવાનો. તો બિફોર જે છે તે શું દર્શાવે છે? આપણો ટાઈમ કેટલો સેટ કરેલો છે? 2s. તો ટાઈમમાં દર્શાવેલા સમય પહેલાં જે તે ચિત્ર દૃશ્યમાન થશે અને આફ્ટર 0.0 ટાઈમમાં દર્શાવેલા સમય બાદ એ ચિત્ર અદૃશ્ય થઈ જશે. એટલે બિફોર અને આફ્ટર. તો અહીંયા આગળ જે છે તેની વચ્ચેનો સમય કેટલા સેકન્ડ રાખેલો છે? 1 સેકન્ડ. 1 સેકન્ડ સંક્રમિત અસર કહેવાય, ટ્રાન્ઝિશન અસર કહેવાય. 1 સેકન્ડ પછી પાછું બીજું ચિત્ર આવશે, એના 1 સેકન્ડ પછી પાછું ત્રીજું ચિત્ર આવશે, ચોથું, પાંચમું, છઠ્ઠું, આ રીતે 6 એ 6 ચિત્રો તમને એનિમેશનમાં સ્લાઇડ શો તરીકે જોવા મળે છે. અને ચિત્ર કેટલા સેકન્ડ સુધી દ્રશ્યમાન રહેશે? 2 સેકન્ડ સુધી. આફ્ટર 0.0, બિફોર 1.0, બરાબર. તો ટાઈમ જે તમે દર્શાવેલો છે 2, તો એ ટાઈમના સમય પહેલાં ચિત્ર દ્રશ્યમાન હશે અને ટાઈમના સમય પછી આફ્ટરમાં જે દર્શાવેલું છે એના પછી ચિત્ર અદૃશ્ય થઈ જશે. તો આ રીતે તમે દરેક ચિત્ર માટે તમારે બિફોર, આફ્ટર, ટાઈમ, લેન્થ જે પેટા વિકલ્પો છે તે સેટ કરવાના છે. જો તમે એ ચિત્રને 5 સેકન્ડ સુધી દર્શાવવા માંગો છો તો બિફોર 1.0, આફ્ટર 0.0 અને ટાઈમ કેટલો રાખવાનો? 5s. તો શું થશે? તમે જે ટાઈમ દર્શાવેલો છે 5s,
તો બિફોર તો એટલા સમય પહેલાં ચિત્ર દ્રશ્યમાન થશે અને 0.0 આફ્ટર 5 સેકન્ડ પતી જાય પછી એ ચિત્ર અદૃશ્ય થઈ જશે. ખ્યાલ આવે છે? તો આ રીતે મિત્રો બીજા ચિત્ર માટે 10s 10 સેકન્ડ, ત્રીજા ચિત્ર માટે 15s, ચોથા ચિત્ર માટે 20 સેકન્ડ, પાંચમા ચિત્ર માટે 25 સેકન્ડ અને છઠ્ઠા ચિત્ર માટે 30 સેકન્ડ. ટૂંકમાં શું કરવાનું છે? દરેક ચિત્ર માટે એમાઉન્ટ કન્વર્ટ ટાઈપ સ્વેપ કરવાનું, એટલે બિફોર આફ્ટર ટાઈમ લેન્થ પ્રોપર્ટી ઉમેરાય. એમાં દરેક ચિત્ર માટે અલગ અલગ તમારે સેટ કરવાનું છે. 1.0 અને 0.0 એ ગુણધર્મો બધા માટે એક સમાન રહેશે. છ ચિત્ર માટે પહેલા ચિત્ર માટે બિફોર કેટલા 1.0, બીજા ચિત્ર માટે આફ્ટર કેટલા 0.0. શું બદલાશે? ફક્ત ટાઈમ બદલાશે. 5s 10s 15s 20s 25s અને છઠ્ઠા ચિત્ર માટે 30s. હવે મિત્રો છ ચિત્રો માટે આપણે એમાઉન્ટ જે પ્રાચલ છે તે નક્કી કરી નાખ્યા છે. હવે આપણે શું કરીશું? કેરેટ એડિટ પ્રોપર્ટીઝ, બરાબર, એ વિકલ્પ પસંદ કરવાનો, કમાન્ડ આપવાનો અને એ પ્રોપર્ટીઝ વિકલ્પ પસંદ કરવાથી તમને સ્ક્રીન ઉપર એનો પ્રોપર્ટીઝ ડાયલોગ બોક્સ જોવા મળશે. તેમાં ટાઈમ ટેબનો ઉપયોગ કરવાનો છે. ટાઈમ ટેબ પર તમે ક્લિક કરો. જો તમે એવું ઈચ્છતા હોય કે મારી છઠ્ઠા નંબરની જે ઇમેજ છે તે આવી ગયા બાદ થોડા સેકન્ડ માટે બ્લેન્ક સ્ક્રીન રહેવો જોઈએ, તો તમારે ટાઈમની અંદર બાકી જનરલી કેવું હોય છે, તમે છેલ્લા ચિત્ર માટે 30s પસંદ કર્યું, તે જ સમય તમારે અહીંયા આગળ ટાઈમ ટેબમાં 30s જ રાખવાનું, સરખું રાખવાનું. છેલ્લા ચિત્રનો ટાઈમ 30s અને પ્રોપર્ટીમાં જે ટાઈમ ટેબ છે તેમાં એન્ડ ટાઈમ કેટલો રાખવાનો? 30s રાખવાનો. પરંતુ જો આપણે એવું ઈચ્છતા હોઈએ કે ના, સ્લાઇડ શો પતી ગયા પછી અમુક સેકન્ડ સુધી બ્લેન્ક સ્ક્રીન દેખાવો જોઈએ, તો તમે એ બદલી શકો છો. તમે 35s કરી રાખવાનો. તો સ્લાઇડ શો પતી ગયા બાદ 5 સેકન્ડ માટે તમને સ્ક્રીન કેવો દેખાશે? થોડો બ્લેક દેખાશે ને ફરી પાછો સ્લાઇડ શો ચાલુ થશે અથવા અટકી જશે, બરાબર. તો પ્રિવ્યૂ જોવા માટે પ્લે બટન કરો અને ફાઇલને સેવ કરો, રેન્ડર કરો. તમારો જવાબ જે છે તમને ક્યાં જોવા મળશે? વેબ બ્રાઉઝરની અંદર આઉટપુટ સ્વરૂપે જોવા મળશે. તમે આઉટપુટમાં જોશો, પહેલું ચિત્ર આવશે મેપનું, પછી સરખેજ રોજાનું આવશે, પછી સોમનાથનું, પાલીતાણાનું, અક્ષરધામનું અને આપણે નવરાત્રિનું. આમ છ ચિત્રો તમને એનિમેશનમાં સ્લાઇડ શો સ્વરૂપે જોવા મળે છે. હવે જો તમે સ્લાઇડ શોની અંદર બેકગ્રાઉન્ડમાં કંઈ ચિત્રો ઉમેરવા માંગતા હોય તો તે પણ ઉમેરી શકાય છે. ફક્ત જ્યારે તમે બેકગ્રાઉન્ડમાં ઇમેજ ઉમેરવા માંગો છો તો શું કરવું પડે? 6 લેયરને એનકેપ્સ્યુલેટ કરવાના અને એનકેપ્સ્યુલેટ કર્યા બાદ એ 6 લેયરની નીચે તમારે એક નવું લેયર ઉમેરવાનું છે. પશ્ચાદભૂમિને સૌથી નીચેના લેયર તરીકે રાખો, બરાબર. તો તમે બેકગ્રાઉન્ડમાં પણ જે લેયર ઉમેરવા માંગો છો તે ઉમેરી શકાય છે. પણ શું કરવાનું? 6 લેયરને પ્રાવૃત્ત કરવાના, એનકેપ્સ્યુલેટ કરવાના. એનકેપ્સ્યુલેટ કરશો તો ઇનલાઇન કેનવાસ લેયર બનશે. એ ઇનલાઇન કેનવાસમાં જવાનું અને જે બેકગ્રાઉન્ડમાં ચિત્ર તમે રાખવા માંગો છો પશ્ચાદભૂમિમાં, એ ચિત્ર તમારે 6 લેયરની નીચે રાખવાનું હોય છે, લાગુ પાડવાનું હોય છે. તો આ રીતે તમે એનિમેશન દર્શાવી શકો છો, પાછળ બેકગ્રાઉન્ડ ઉમેરી શકો છો. આપણે શાબ્દિક માહિતી પણ જો દર્શાવવા માંગતા હોય તો ઉમેરી શકાય છે. તો ટૂંકમાં સિન્ફિંગ જે છે એનિમેશન સોફ્ટવેર, તે એનિમેશન બનાવવા માટે તો ઉપયોગી થાય જ છે. એ સિવાય તમારે કોઈ પ્રકારનો સ્લાઇડ શો બનાવવો હોય એનિમેશનની અંદર તો તેના માટે પણ ઉપયોગી થાય છે. હવે મિત્રો મોસ્ટ ટાઈમ બીજો મુદ્દો આપેલો છે ક્રિયા પ્રતિક્રિયા. તો ક્રિયા અને પ્રતિક્રિયા કોને કહેવાય? બરાબર. તો એનિમેશનમાં અમુક સમયે શું થાય છે કે વપરાશકર્તા પોતાની પસંદગી પ્રમાણે, પોતાની ઈચ્છા પ્રમાણે આગળ વધવા માંગતો હોય તો એવું કરવા માટે ક્રિયા અને પ્રતિક્રિયા જેવા મુદ્દાઓનો ઉપયોગ કરવામાં આવે છે. તો કેટલાક સમયે શું થાય છે, જ્યારે વપરાશકર્તા તો ઉપયોગ કરતા એનિમેશન જોતો હોય, એને લાગે 5 મિનિટ એનિમેશન જોયા બાદ કે ના, મારે ડાયરેક્ટ 10મા મિનિટે જે એનિમેશન ચાલુ થાય તે જોવું છે, તો એ સ્કીપ કરવા માંગતો હોય અથવા કૂદવા જમ્પ કરવા માંગતો હોય. 5 મિનિટનું એનિમેશન જોયા પછી એ 5 મિનિટનું બીજા 5 મિનિટનું એનિમેશન સ્કીપ કરવા માંગે છે, કૂદાવવા માંગે છે. તો એવું કરી શકાય છે અને એવું કરવા માટે ક્રિયા અને પ્રતિક્રિયા જેવા વિકલ્પનો ઉપયોગ કરવામાં આવે છે. તો ઉપયોગકર્તા પોતાની પસંદગી પ્રમાણે જો એનિમેશનમાં આગળ વધવા માંગતો હોય તો ક્રિયા પ્રતિક્રિયાનો ઉપયોગ કરવામાં આવે છે. આમ ક્રિયા પ્રતિક્રિયા માટે એનિમેશન સોફ્ટવેરમાં જે વપરાતી આ પ્રકારના પગલાંને એક્શન સ્ક્રિપ્ટ તરીકે ઓળખવામાં આવે છે. અને તમારે જો એનિમેશન સોફ્ટવેર જે છે તેની અંદર તમારે ક્રિયા અને પ્રતિક્રિયા જે સ્ટેપ છે, પગલું છે, જો તો તમે ઉમેરવા માંગતા હોય તો આવા પગલાંને શું કહેવામાં આવે છે? આવા પગલાંને એક્શન સ્ક્રિપ્ટ તરીકે ઓળખવામાં આવે છે. આમ શું કરે છે એક્શન સ્ક્રિપ્ટ?
એનિમેશનની અંદર ફ્લેક્સિબિલિટી ઉમેરવાનું, સાનુકૂળતા ઉમેરવાનું કામ કરે છે. તો આ રીતે આપણે એનિમેશનને ફ્લેક્સિબલ બનાવવા માટે અથવા એનિમેશનમાં ફ્લેક્સિબિલિટી, લચીલાપણું ઉમેરવા માટે આપણે એક્શન સ્ક્રિપ્ટ જે છે તે ઉમેરતા હોઈએ છીએ. એક્શન સ્ક્રિપ્ટ શબ્દો જે છે મિત્રો, તે એનિમેશન દ્વારા કરવામાં આવતી સાનુકૂળતા ઉમેરવા માટે સ્ક્રિપ્ટિંગ ભાષાનો ઉપયોગ સૂચવે છે. તમારે સ્ક્રિપ્ટિંગ ભાષાનો જે ઉપયોગ જે છે તે દર્શાવવો હોય તો એક્શન સ્ક્રિપ્ટનો ઉપયોગ કરવામાં આવે છે. વપરાશકર્તા પોતાની પસંદગી પ્રમાણે એનિમેશનમાં આગળ પગલાં લેવા માટે અથવા આગળ વધવા માટે એક્શન સ્ક્રિપ્ટની મદદ લે છે. તો મિત્રો, જનરલી જે સિન્ફિંગ એનિમેશન સોફ્ટવેર છે ને, તે એક્શન સ્ક્રિપ્ટને સીધો ટેકો આપતા નથી. સિન્ફિંગ એનિમેશન સોફ્ટવેર એક્શન સ્ક્રિપ્ટને સીધો ટેકો આપતા નથી. જ્યારે બીજા બધા એનિમેશન સોફ્ટવેર જે છે એવું બની શકે કે સીધી રીતે ટેકો આપતા હોય, સપોર્ટ કરતા હોય એક્શન સ્ક્રિપ્ટને. હાલની તારીખમાં સિન્ફિંગ એનિમેશન સોફ્ટવેર એક્શન સ્ક્રિપ્ટને ટેકો આપતા નથી. માટે આપણે અહીંયા આગળ એક્શન સ્ક્રિપ્ટ ઉમેરવા માટે, ક્યાં આગળ સિન્ફિંગમાં એક્શન સ્ક્રિપ્ટ ઉમેરવા માટે જાવા સ્ક્રિપ્ટ અથવા જાવા જેવી ભાષાનો ઉપયોગ કરવો પડતો હોય છે. તો આપણે અહીંયા આગળ જાવા અને જાવા સ્ક્રિપ્ટ ભાષાની ઊંડાણપૂર્વક ચર્ચા નહીં કરીશું, ફક્ત એને સંબંધિત એક ઉદાહરણ જોઈશું, એના ઉપરથી આપણને ખ્યાલ આવે. બાકી જાવા અને જાવા સ્ક્રિપ્ટ બહુ લાંબો વિષય છે ને શીખતા પણ બહુ ઘણો બધો સમય જતો હોય છે. ફક્ત એને સંબંધિત એક પ્રેક્ટિકલ અહીંયા એક પ્રોગ્રામ તમને આપેલો છે કે કઈ રીતે જાવા સ્ક્રિપ્ટનો ઉપયોગ કરીને આપણે એનિમેશનની અંદર એક્શન સ્ક્રિપ્ટ ઉમેરી શકીએ છીએ. તો મિત્રો, તમારે અહીંયા આગળ શું કરવાનું છે? સિન્ફિંગ કેનવાસની અંદર એક સ્થિર ચિત્ર અને એક એનિમેટેડ ચિત્ર, અહીંયા બે ચિત્ર તમારે લેવાના છે. એક સ્ટેટિક ચિત્ર, સ્ટેટિક ઇમેજ, અને એક ડાયનેમિક ઇમેજ, એનિમેટેડ ઇમેજ, તે તમારે લેવાની છે. જો તમારી પાસે ડાયનેમિક ઇમેજ ના હોય તો તમે BMP ફાઇલ, GIF ફાઇલ કે JPG ફાઇલ કે જેને સિન્ફિંગ એનિમેશન દ્વારા રેન્ડર કરવામાં આવેલી હોય તે ફાઇલનો પણ તમે ઉપયોગ અહીંયા આગળ જે છે તે કરી શકતા હોય છે. તો આપણે સ્થિર ઇમેજ લઈશું. હવે આપણો હેતુ શું છે? જ્યારે તમારું માઉસનું પોઇન્ટર, તમે જ્યારે એનિમેશનનો જવાબ જુઓ વેબ બ્રાઉઝરની અંદર, તો સૌથી પહેલાં સ્થિર ચિત્ર આવે, સ્થિર ઇમેજ આવે. પણ જેવું તમે માઉસનું પોઇન્ટર સ્થિર ઇમેજ પર લઈ જાઓ એવું તરત જ ચિત્ર બદલાઈ જાય ને ત્યાં આગળ એનિમેટેડ ચિત્ર આવી જતું હોય છે. તમે પાછું જેવું માઉસનું પોઇન્ટર એનિમેટેડ ચિત્ર ઉપરથી દૂર કરો, બહાર લઈ જાઓ, એટલે પાછું તરત જ સ્થિર ચિત્ર આવી જતું હોય છે. તો આવું મિત્રો ક્યારે શક્ય બને છે? જો આપણે એને એક્શન સ્ક્રિપ્ટ તરીકે દર્શાવેલું હોય તો ત્યાર. તો મિત્રો, આને માઉસ ઓવર અને માઉસ આઉટ ઇવેન્ટ અથવા ઘટના તરીકે ઓળખવામાં આવે છે. તો તમારે શું કરવાનું છે? નોટપેડ ચાલુ કરો અથવા Gedit ટેક્સ્ટ એડિટર ચાલુ કરો ને પુસ્તકમાં જે કોડ આપેલો છે HTML કોડ તે તમારે લખવાનો છે. HTML કોડ લખ્યા બાદ તમારે એ ફાઇલને .html તરીકે સંગ્રહ કરવાની છે. .html તરીકે સંગ્રહ કર્યા બાદ એનો જવાબ તમારે ક્યાં જોવાનો છે? વેબ બ્રાઉઝરની અંદર. કોઈ પણ વેબ બ્રાઉઝર હશે તો ચાલશે. વેબ બ્રાઉઝરની અંદર તમે એ જવાબ જે છે તે જોઈ શકો છો. તો જેવું તમે વેબ બ્રાઉઝર ચાલુ કરશો જવાબ જોવા માટે મિત્રો, આઉટપુટ જોવા માટે, તો તમને સૌથી પહેલાં સ્થિર ચિત્ર દેખાશે, સ્ટેટિક ઇમેજ. ને જેવું તમે માઉસનું પોઇન્ટર, માઉસનો એરો, તીર એ સ્થિર ચિત્ર પર લઈ જશો એવું તરત જ ચિત્ર ત્યાં બદલાઈ જશે અને એ એનિમેટેડ ચિત્ર ત્યાં આગળ આવી જશે. તો આ કઈ રીતે બને છે? આને કહેવાય ક્રિયા પ્રતિક્રિયા. તમે ક્રિયા કઈ આપી? માઉસના પોઇન્ટરને સ્થિર ચિત્ર ઉપર લઈ જવાની. પ્રતિક્રિયા કઈ આવી? ત્યાં આગળ ચિત્ર બદલાઈ ગઈને શું થઈ ગયું? એનિમેટેડ ચિત્ર થઈ ગયું. તો આને કહેવાય એક્શન સ્ક્રિપ્ટ, ક્રિયા સામે પ્રતિક્રિયા. તો આ રીતે તમે જે છે મિત્રો એક્શન સ્ક્રિપ્ટ દ્વારા સિન્ફિંગની અંદર આપણે એનિમેશન જે છે તે તૈયાર કરી શકીએ છીએ, દર્શાવી શકીએ છીએ. તો ક્રિયા પ્રતિક્રિયા, જેવી તમે માઉસનો પોઇન્ટર, એરો સ્થિર ચિત્રો ઉપર લઈ ગયા એ ક્રિયા કહેવાય. તો સામે શું બન્યું? આઉટપુટ શું આવી? પ્રતિક્રિયા શું આવી? સ્થિર ચિત્રની જગ્યાએ આપણું એનિમેટેડ ચિત્ર ત્યાં આગળ ઉમેરાઈ ગયું. પછી પાછું તમે એરો જે છે તે સ્થિર પેલા ગતિમાન ચિત્ર જે છે એનિમેટેડ ચિત્ર એના પરથી દૂર લઈ ગયા, ક્રિયા કરી, ઘટના કરી, તો પ્રતિક્રિયા શું આવી? પાછું ત્યાં આગળ સ્થિર ચિત્ર તમારું આવી ગયું. આને કહેવાય એક્શન સ્ક્રિપ્ટ, ક્રિયા પ્રતિક્રિયા. હવે મિત્રો, તમને એક ફાઇલની સુવાહ્યતા, પોર્ટેબિલિટી ફાઇલ, તો શું કાર્ય કરે છે પોર્ટેબિલિટી ઓફ ફાઇલ? તમને અહીંયા આગળ મિત્રો SWF ટૂલ્સ એક ઓપન સોર્સ આપેલું છે. SWF ટૂલ્સ જે ઓપન સોર્સ છે એના દ્વારા આપણે કોઈ પણ એનિમેશનમાં તૈયાર કરેલી એનિમેટેડ વાળી ફાઇલને, એનિમેશન વાળી ફાઇલને એડોબ ફ્લેશ ફાઇલ ફોર્મેટમાં રૂપાંતર કરી શકીએ છીએ.
અહીંયા આગળ SWFનો અર્થ થાય છે કે આ ફાઇલ એડોબ ફ્લેશ ફાઇલ ફોર્મેટ છે, બરાબર. તો અહીંયા આગળ તમે જે એનિમેશન, ધારો કે મેં સિનફિંગમાં એનિમેશન બનાવ્યું છે, એ એનિમેશનને હું આગળના લેવલ પર, આગળના સ્તર ઉપર, કે ફક્ત એવું નહીં કે સિનફિંગની અંદર જ એ એનિમેશન દેખાય, બીજી કોઈ પણ જગ્યાએ એનિમેશન જોઈ શકાય તેવું કરવા માટે, આગળના સ્તર પર કામ કરવા માટે અહીંયા આગળ SWF ફાઇલમાં રૂપાંતરિત કરવી પડે. SWF ફાઇલ એટલે અહીંયા આગળ મિત્રો એડોબ ફ્લેશ ફાઇલ ફોર્મેટ તરીકે એને ઓળખવામાં આવે છે. અને કોઈ પણ એનિમેશન ફાઇલને એડોબ ફ્લેશ ફાઇલ ફોર્મેટમાં રૂપાંતરિત કરવા માટે SWF ટૂલ્સ ઓપન સોર્સ જે છે એને તમે ઉપયોગ કરી શકો છો. આ ટૂલ શું કરશે? વિવિધ પ્રકારના જે ફાઇલ ફોર્મેટ હશે, કયા ફાઇલ ફોર્મેટ? એનિમેશનને સંબંધિત આ તમામ પ્રકારના ફાઇલ ફોર્મેટને SWF ફાઇલમાં રૂપાંતરિત કરવાનું કામ કરે છે. SWF ફાઇલ એ એડોબ ફ્લેશ ફાઇલ ફોર્મેટ છે. IMP સવાલમાંથી સવાલ પૂછાય છે કે નીચેનામાંથી કયું એડોબ ફ્લેશ ફાઇલ ફોર્મેટ છે? તો SWF જે છે તે એડોબ ફ્લેશ ફાઇલ ફોર્મેટ છે કે જે વેક્ટર ગ્રાફિક્સ આધારિત છે. એનિમેશન, વેક્ટર ગ્રાફિક્સ એનિમેશનમાં વપરાય છે. વેક્ટર એટલે સદિશ. વેક્ટર એનિમેશનમાં એનો ગ્રાફિક્સ તરીકે ઉપયોગ કરવામાં આવે છે. તો આમ SWF ફાઇલ ફોર્મેટમાં રૂપાંતર કર્યા બાદ એનિમેશનની કોઈ પણ ફાઇલને તમે આગળના સ્તર પર ખૂબ એનો કાર્યક્ષમ રીતે ઉપયોગ કરી શકો છો. તો આ રીતે એડોબ ફ્લેશ એનિમેશન સોફ્ટવેરનો ઉપયોગ કરીને બનાવવામાં આવે છે. આ ટૂલ શું કરે છે? એડોબ જે SWF ફાઇલ છે તેને વાંચવા માટે, તેને જોડવા માટે, તેની ઇમેજ, સાઉન્ડ, વિડીયો ફાઇલ જેવી માહિતી ફાઇલ બનાવવા માટેના પ્રોગ્રામનો સમાવેશ કરે છે. તો કઈ કઈ ફાઇલને તમે અથવા કયા કયા પ્રકારના એનિમેશનને તમે SWF ફાઇલમાં એટલે કે એડોબ ફ્લેશ ફાઇલ ફોર્મેટમાં રૂપાંતર કરી શકો છો? તો SWF ટૂલ્સ છે તેમાં પ્રોગ્રામ આપેલા છે. GIF to SWF, GIF ફાઇલને SWF ફાઇલમાં એટલે કે એડોબ ફ્લેશ ફાઇલમાં રૂપાંતરિત કરશે. PNG to SWF આખું તમને પુસ્તકની અંદર 12 નંબર 96 ઉપર એક ટેબલ આપેલું છે આખું. GIF to SWF એમાંથી સવાલ પૂછાય છે એટલે એને બરાબર ધ્યાનપૂર્વક વાંચવાનું. PNG to SWF, PNG ફાઇલને SWF ફાઇલમાં રૂપાંતરિત કરશે. JPEG to SWF, JPG ફાઇલને ફ્લેશ ફાઇલમાં રૂપાંતરિત કરશે એડોબમાં. PDF to SWF, PDF ફાઇલને એડોબ ફ્લેશ ફાઇલમાં રૂપાંતરિત કરશે. એવી રીતે વેવ ટુ SWF, AVI ટુ SWF, ફોન્ટ ટુ SWF, ફોન્ટ ફાઇલ હોય ને તેની બી એ એડોબ ફ્લેશ ફાઇલમાં રૂપાંતરિત કરશે. અને એક્સટ્રેક્ટ ટુ SWF એક્સટ્રેક્ટ એ પણ એક પ્રોગ્રામ છે. SWF એક્સટ્રેક્ટ શું કરશે? જુદા જુદા ફોન્ટ ફાઇલ, ઇમેજીસ, સાઉન્ડ, મૂવી ફાઇલ હોય તેને SWF ફાઇલમાંથી એક્સટ્રેક્ટ કરવાનું કામ કરે છે. તો આ રીતે મિત્રો આપણે કોઈ પણ GIF ફાઇલ, JPG ફાઇલ, AVI ફાઇલ ને PNG ફાઇલને આપણે આગળના સ્તર પર કોઈ પણ જગ્યાએ તમારું એનિમેશન ચાલી શકે, એવું નહીં કે ફક્ત સિનફિંગમાં જ એનિમેશન જોઈ શકાય, બીજા આગળના લેવલ પર બી જોઈ શકાય તેવી એડોબ ફ્લેશ ફાઇલ એટલે કે SWF ફાઇલમાં રૂપાંતરિત કરવા માટે SWF ટૂલ્સનો ઉપયોગ કરવામાં આવે છે. અને તેની અંદર આ જુદા જુદા જે બધા પ્રોગ્રામ આપેલા છે નાના નાના, PNG to SWF, GIF to SWF, JPG to SWF, આ તમામ પ્રકારના પ્રોગ્રામનો ઉપયોગ કરીને આપણે આ જે કાર્ય જે છે SWF ફાઇલમાં રૂપાંતર કરવાનું, કે જેને એડોબ ફ્લેશ ફાઇલ ફોર્મેટ કહેવાય, કે જે એનિમેશન કઈ રીતે દર્શાવે છે? વેક્ટર ગ્રાફિક્સ આધારિત એનિમેશન દર્શાવવાનું કામ કરે છે. તો આ રીતે મિત્રો આપણું જે 5મું પ્રકરણ છે સિનફિંગમાં ઇમેજનો ઉપયોગ તે પૂરું થાય છે. આ જે છેલ્લો મુદ્દો છે SWF ટૂલ્સ, તેની પણ આપણે ચર્ચા કરી નાખી છે. IMP છે, પરીક્ષામાં એની અંદરથી સવાલ પૂછાય છે એટલે વાંચો ત્યારે ધ્યાનપૂર્વક એની પર ધ્યાન રાખીને વાંચવાનું. જે ટેબલ આપેલું છે રો અને કોલમના સ્વરૂપમાં તેમાંથી પણ સવાલ આવે છે એટલે એને ફક્ત છોડી નહીં દેવાનું, એને પણ વાંચવાનું છે. ઓકે, તો મિત્રો અહીંયા આગળ આપણું જે 5મું ચેપ્ટર છે પ્રકરણ સિનફિંગમાં ઇમેજનો ઉપયોગ, તેના તમામ મુદ્દાઓની ચર્ચા આપણે કરી નાખી છે. પ્રકરણ જે છે અહીંયાથી સમાપ્ત થાય છે. તમે મિત્રો નોટબુકની અંદર જે સ્વાધ્યાયના સવાલ આપેલા છે MCQ હેતુલક્ષી પ્રશ્નો તે લખજો. નહીં, બહુ સિમ્પલ છે, મળી જ જશે. નહીં મળે તમે શોધતા જશો તો તમારું એકવાર વાંચન પણ થઈ જશે. શોધવાની પ્રક્રિયા એટલે એક પ્રકારની વાંચનની પ્રક્રિયા છે, સ્ટેપ નંબર 1, બરાબર. તો તમે શોધતા જશો અને તમે એવી રીતે તમારું વાંચન પણ થઈ જશે એકવાર પ્રકરણ, અને જવાબ પણ તમને મળી જશે. કારણ કે જેટલી પણ ચર્ચા કરી છે તમામ જવાબ એની અંદર આવી જ જાય છે આપણે. એટલે નોટબુકમાં તમે એના હેતુલક્ષી પ્રશ્નો પણ લખી જ કાઢજો મિત્રો. ઓકે, 5મું પ્રકરણ જે છે તે આપણું અહીંયા આગળ સમાપ્ત થાય છે, પૂરું થાય છે.
નેક્સ્ટ વિડીયોમાં આપણે છઠ્ઠું પ્રકરણ ચાલુ કરીશું. અભ્યાસ કરતા રહેજો મિત્રો.